સમાચારમાં આજે લિબિયાના તાનાશાહ ગદ્દાફીનું હોમટાઉન કેમ થયું બરબાદ? લિબિયાના સિરતેમાંથી ઇસ્લામિક સ્ટેટના ચરમપંથી તો ગયા, પણ ભય યથાવત શહેર ખંડેર ભાસે છે. બીબીસી સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું અર્ચના પુષ્પેન્દ્ર. ખંડેર બનેલા સિરતમાં શિયાનાની તલાશ અને એ સિવાય કાર્યક્રમમાં આજે ઝિમ્બાબ્વેમાં કમાન ફરી મનન ગાગવા પાસે 50%થી વધુ વોટ સાથે ચૂંટણીમાં જીત, વિપક્ષે પરિણામ નકાર્યું. ચીનથી ખાસ સિરીઝમાં આજે શાંઘાઈના પાર્કમાં થતા યુવક યુવતી પસંદગી મેળા પર સ્પેશિયલ રિપોર્ટ. ટીપે ટીપે સરોવર ભરાય, આ કહેવતને જીવનમાં ઉતારી. પાણીનો બગાડ અટકાવવા મુંબઈના આબિદ સુરતીનું અનોખું અભિયાન. તો આ અને આના સિવાય બીજું ઘણું બધું બીબીસી સમાચારમાં. તો હવે વાત કરીએ લિબિયાની. તથાકથિત ઇસ્લામિક સ્ટેટના ચરમપંથીઓએ મધ્ય પૂર્વના કેટલાક ભાગોમાં અને ઇરાક તથા સીરિયામાં કહેર મચાવ્યો હતો. આ સિવાય ઉત્તર આફ્રિકાના લિબિયાના કેટલાક શહેરોમાં પણ આઈએસના ચરમપંથીઓએ પગ પેસારો કર્યો હતો. એ શહેરો કયા હતા એ જાણીએ. તો આ છે લિબિયા અને લિબિયાનું સિર્ત શહેર, જ્યાં આઈએસના ચરમપંથીઓની વિદાયને 2 વર્ષ થઈ ગયા છે. સિર્તની વાત કરીએ તો સિર્ત આમ તો લિબિયાના તાનાશાહ ગદ્દાફીનું જન્મસ્થળ હતું, પણ હવે તે ભૂતિયું ભાસે છે. અંદાજે 2 વર્ષ પહેલાં ઇસ્લામિક સ્ટેટને અહીંથી તગેડી મુકાયું હતું. આ પહેલાં સિર્ત ઉત્તર આફ્રિકામાં આઈએસનો બેઝ મનાતો હતો. તો હવે અહીંના સ્થાનિક લોકો પરત ફર્યા છે, પરંતુ તેમનું કહેવું છે કે સરકારે સિર્તને વિકસાવવામાં કશું કર્યું નથી. કેવા છે સિર્તના હાલ, જોઈએ સિર્તથી બીબીસીના સેલિના બિલનો આ ખાસ અહેવાલ. આ ભૂતિયા શહેર હોય એવું ભાસી રહ્યું છે. લિબિયાનું આ સિર્ત શહેર એક સમયે તથાકથિત ઇસ્લામિક સ્ટેટનો ગઢ મનાતું હતું. આઈએસના લોકો જતા રહ્યા, પરંતુ આ શહેરનો સંઘર્ષ જીવંત છે. આ શહેરમાં કશું જ નવું નથી બંધાયું. અહીં આડોશ પડોશમાં જે રીતે ક્ષતિ પહોંચાડવામાં આવી છે તે ચોંકાવનારું છે. એવું લાગી રહ્યું છે કે આ લડાઈ હજુ ગઈકાલે જ સમાપ્ત થઈ છે. એ માનવું કઠિન છે કે લડાઈ ખતમ થયાને 1.5 વર્ષ ઉપર થયું, પરંતુ બધું જ મૃતપાય ભાસી રહ્યું છે. પશ્ચિમ સમર્થિત દળોએ 7 મહિના લડીને આ ચરમપંથીઓને ભગાડ્યા, જેઓ એ પહેલાંના 1 વર્ષથી અહીં અડ્ડો જમાવીને બેઠા હતા. આ ભયંકર યુદ્ધ હતું, તેને કારણે આમ આદમીને પલાયન કરવું પડ્યું. જોકે હવે ઘણા ખરા પરત ફર્યા છે, પરંતુ તેઓ હવે અહીં તેમના જૂના શહેરમાં આશિયાનાને શોધી રહ્યા છે. અમને દાન નથી જોઈતું. અમે આંતરરાષ્ટ્રીય સમુદાયને વિનંતી કરીએ છીએ કે આ શહેરને ફરી બનાવવામાં મદદ કરે. અમને મદદ નહીં મળે તો અમે બોટ લઈને યુરોપના દેશોમાં જતા રહીશું. લિબિયા હવે આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું છે. સરકારી નોકરશાહોને પણ પગાર દર 3-4 મહિને મળી રહ્યો છે. અમે આવા શહેરને જોવા માટે પરત નહોતા ફર્યા. કેટલાક લોકો માંદા પડી ગયા. મારા એક સંબંધીએ જ્યારે આ ખંડેર જેવા શહેરને જોયું ત્યારે તેમને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેમનું મોત થયું. મેજર અલી અને તેમની ફોર્સ ખૂબ જ સતર્ક છે. અમે તેમના પેટ્રોલિંગ દરમિયાન તેમની સાથે થઈ ગયા. આ એક બહુ મોટી જવાબદારી છે સિર્તના રક્ષણ માટેની. તેની સાથે દક્ષિણ લિબિયાની સુરક્ષા પણ જોડાયેલી છે, જે હાલ ખૂબ જ ઢીલી છે. જો લિબિયાના લોકો સેનામાં ભરતી નહીં થાય તો ચરમપંથી પરત ફરી શકે છે. સિર્ત આમ તો લિબિયાના પૂર્વ તાનાશાહ મુઅમ્મર ગદ્દાફીનું જન્મસ્થળ છે. 2011માં અહીં બળવો થયો અને ખૂબ તોડફોડ કરાઈ. ત્યારબાદ આ શહેરને ફરી વસાવવાની તૈયારીઓ શરૂ થઈ. જોકે એ જ સમયે આઈએસ ચરમપંથીઓ ઘૂસી આવ્યા. હવે તેઓ ચાલ્યા ગયા છે ત્યારે સિર્ત ઉપરથી અમન ચેનવાળું શહેર ભાસે છે, પરંતુ અહીં શાંતિ નથી. હવે જોઈએ બીબીસી રાઉન્ડઅપ, જેમાં છે વિશ્વના અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. અમેરિકા અને તુર્કીના વિદેશ મંત્રીઓની મુલાકાત પછી બંને દેશો વચ્ચે તણાવ ઘટ્યો છે. તાજેતરમાં અમેરિકાના પાદરીની તુર્કીમાં ધરપકડ કરવામાં આવી હતી, જેના વિરોધમાં અમેરિકાએ તુર્કીના 2 મંત્રીઓ પર પ્રતિબંધ લગાડ્યો હતો. હવે આ મામલે બંને દેશો સાથે મળીને ઉકેલ કાઢશે. 10 વર્ષના ક્લાર્ક કેન્ટે ઓલિમ્પિક ચેમ્પિયન માઇકલ ફેલ્પ્સના નાનપણના રેકોર્ડને તોડી દીધો છે. તેમની આ સફળતા માટે ખુદ ફેલ્પ્સે ટ્વીટ કરીને તેમને શુભેચ્છા આપી. 1995માં ફેલ્પ્સે 100 મીટર બટરફ્લાય સ્વિમિંગમાં રેકોર્ડ બનાવ્યો હતો. ક્લાર્કે આ રેકોર્ડ તોડવામાં ફેલ્પ્સ કરતાં 1 સેકન્ડ ઓછી લીધી.
ઘણા દિવસોથી શૂન્યથી પણ ઓછા ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ન્યૂઝીલેન્ડના પહાડોમાં ફસાયેલા ઓસ્ટ્રેલિયન પર્વતારોહકને બચાવી લેવાયા છે. તેમણે ત્યાં બરફની ગુફા ખોદી તેમાં છુપાઈને પોતાનો જીવ બચાવ્યો. તેમના ઇમરજન્સી સિગ્નલને અમેરિકન બચાવદળે જોયું અને ત્યારબાદ તેમનો બચાવ થયો. તો આમ તો તાજા જન્મેલા બાળકોના દાંત નથી હોતા, પરંતુ ઇસ્લા નામની 12 દિવસની બાળકી દાંત સાથે જ જન્મી હતી, જેના કારણે તેમનો એ દાંત ઓપરેશન દ્વારા કાઢવો પડ્યો. તેમની ઉંમર ખૂબ જ નાની હોવાના કારણે તેમને એનેસ્થેશિયા આપીને બેભાન ના કરવામાં આવ્યા. તેમના એ ભાગને સંવેદનહીન બનાવવો પડ્યો અને ત્યારબાદ દાંત કાઢવામાં આવ્યો. હવે વાત કરીએ ઝિમ્બાબ્વેની ચૂંટણીની. તો ઝિમ્બાબ્વેના વિપક્ષના નેતા નેલ્સન ચમિસાએ ચૂંટણી પરિણામોને ખોટા ગણાવીને તેને કાનૂની રીતે પડકારવાનું નક્કી કર્યું છે. અગાઉ ચૂંટણી પંચે ઇમરસન મનનગાગવાનો વિજય જાહેર કર્યો હતો. અનિશ્ચિતતા વચ્ચે ઘેરાયેલા દેશમાં અંતે નિર્ણાયક ઘડી આવી. પ્રમુખ પદ માટે થયેલા મતદાનમાં ઝાનુ પીએફ પાર્ટીના ઇમરસન મનનગાગવાને 50% વધારે મત મળ્યા છે. તેથી ઝાનુ પીએફ પાર્ટીના ઇમરસન મનનગાગવા પ્રમુખ તરીકે ચૂંટાયેલા જાહેર કરાયા છે. મનનગાગવાએ ગયા નવેમ્બર મહિનામાં રોબર્ટ મુગાબેને સત્તાથી બેદખલ કરેલા. આજે આપણે લોકશાહીનો નવો અધ્યાય જોઈશું. મનનગાગવાનો વિજય તેમના છેલ્લા 50 વર્ષના સંઘર્ષનું પરિણામ છે. મજાકમાં તેમને મગરમચ્છ પણ કહેવાય છે. તે કાવા દાવામાં માહેર છે. મનનગાગવા ધીરજવાન છે અને ક્રૂર પણ. પણ પરિણામ જાહેર થયા તેના થોડા સમય પહેલા જ ચમિસાએ કહ્યું કે ચૂંટણીમાં ગેરરીતિ આચરવામાં આવી છે. લોકો જાણે છે કે તેમણે કોને વોટ આપ્યો છે. લોકોએ ચોક્કસપણે મનનગાગવાને મત આપ્યા નથી અને તેની લોકોને ખબર છે. ચૂંટણી પરિણામોથી છેલ્લા કેટલાક દિવસોમાં થયેલું રાજકીય ધ્રુવીકરણ અટકશે નહીં. હરારેમાં હજુ ઉકળતો ચરુ છે. સૈનિકોએ ટોળા પર ગોળીબાર કરેલો અને લોકોને ઘરે પરત ફરવા આદેશ આપ્યો હતો. હવે પ્રમુખ પાસે રાજ્યની શક્તિ છે, પણ તે વહેંચાયેલા રાષ્ટ્રનું શાસન કરશે. બીબીસી સમાચારમાં સમય વિરામનો આગળ જોઈશું. અસ્તિત્વનો જંગ લડી રહેલા ઓસ્ટ્રેલિયાના પહેલા ગેઇમામની આપવીતી અને મળો એવા બંકરમેનને જેમણે બનાવ્યું પરમાણુ હુમલાથી બચવાનું આશ્રય સ્થાન. તો રોકાઈએ વિરામ માટે, મળીએ થોડી જ વારમાં. મેરા બાદ આપનું સ્વાગત છે. હું છું અર્ચના પુષ્પેન્દ્ર. હવે વાત કરીએ ઓસ્ટ્રેલિયાની, જ્યાં ગત વર્ષે જ સમલૈંગિક લગ્નોને કાનૂની માન્યતા મળી છે. જોકે કાનૂની માન્યતા માત્રથી સમલૈંગિક લોકો માટે જીવન આસાન નથી. અહીંના મુસ્લિમ સમુદાયમાં સમલૈંગિક લોકો આજે પણ અસ્વીકાર્ય છે. નૂર વર્સામે ઓસ્ટ્રેલિયાના પહેલા ગે ઇમામ છે, જેઓ મુસ્લિમ સમુદાયના સમલૈંગિક લોકોને વાચા આપી રહ્યા છે. જોઈએ બીબીસી સંવાદદાતા રિબેકા હિન્સકેનો આ ખાસ રિપોર્ટ. I'm not allowed in different in mosques. મને મસ્જિદોમાં નથી જવા દેતા. હવે હું ઇમામ નથી, હું અજાન કરતો, પણ હવે મારી મસ્જિદ મારા દિલમાં છે. I was abused, physically abused. મને અંદાજે 5 વર્ષ સુધી અપશબ્દો કહેવાયા, માર મારવામાં આવ્યો. લોકોએ મારી અંદરની સમલૈંગિકતાને ખતમ કરવાનો પ્રયાસ કર્યો. religious hierarchy and leadership ધાર્મિક વ્યવસ્થા અને નેતૃત્વમાં ખૂબ શક્તિ હોય છે. માત્ર એક શબ્દ કે એક વાક્ય દ્વારા તેઓ કોઈની પણ જિંદગી બનાવી શકે છે કે બગાડી શકે છે. નૂર વર્સામે ઓસ્ટ્રેલિયાના પહેલા સાર્વજનિક ગે ઇમામ છે. I believe that other gay imams around this region are too frightened. મને લાગે છે કે અહીં રહેતા બીજા ગે ઇમામ પણ બહાર આવતા ડરે છે, કારણ કે તમે એ વિચારધારા સામે લડી રહ્યા છો જેની સામે જીતવું તમારી માટે અશક્ય છે. Religion was definitely used as a justification. જ્યારે મેં જાહેર કર્યું કે હું સમલૈંગિક છું, ત્યારે મને નુકસાન પહોંચાડવા માટે ધર્મનો ઉપયોગ કરાયો. હુસેને કિશોરાવસ્થામાં પોતાના પરિવારને સચ્ચાઈ જણાવી. 5 વર્ષ પૂર્વે નૂરે મરહબા ગ્રુપ બનાવ્યું, જે LGBT મુસ્લિમો માટે એક પ્રેયર ગ્રુપ છે. તેઓ સોશિયલ મીડિયાની મદદથી દુનિયાભરના લોકો સુધી પહોંચી રહ્યા છે. People call from all around the world. દુનિયાભરમાંથી મને ફોન આવે છે. ઇજિપ્તથી એક માણસે મને ફોન કરીને કહ્યું કે મારો દીકરો આવો છે, શું તેનામાં કોઈ ખામી છે?
મેં તમને કહ્યું કે તમે તેના પિતા છો અને ઓસ્ટ્રેલિયાના એક ઇમામને ફોન કરીને તમે એવું પૂછવા માંગો છો કે શું આ યોગ્ય છે? જ્યારે ઇમામ નૂર કહે છે કે તમે એક ગે હોવા છતાં મુસ્લિમ બની રહી શકો છો તો મને ખૂબ ખુશી થાય છે. તેનાથી ધર્મમાં મારી આસ્થા જળવાઈ રહે છે. કોઈકે મને કહ્યું કે તમે મને સાચો રસ્તો બતાવો. જ્યારે હું સાંભળું છું ત્યારે મને લાગે છે કે મારા ખભા પર ખૂબ મોટી જવાબદારી છે. મને લાગે છે કે આ જ મારું કામ છે અને હું બીજું કંઈ જ નહીં કરી શકું. તો તેલંગાણાની કૃષ્ણા ઘાટીમાં વસતા ચેંચુ આદિવાસીઓ આજે પણ વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત નથી થઈ શક્યા. શ્રીસેલમ બંધના કારણે વિસ્થાપિત થયેલા આ આદિવાસીઓ વેટ પ્રથામાંથી મુક્ત થયા છે, પણ હજુ આર્થિક સ્વતંત્રતાનું તેમનું સપનું સાકાર નથી થયું. બીબીસી સંવાદદાતા સલમાન રાવીનો આ રિપોર્ટ. આ છે તેલંગાણાના કોલાપુરની કૃષ્ણા ઘાટી. તે નગરકર નુલ જિલ્લાનો ભાગ છે. આ વિસ્તાર આદિમ જનજાતિ ચેંચુથી જાણીતો છે, પણ શ્રીસેલમ બંધ થતાં તે વિસ્થાપિત બન્યા. વિસ્થાપન પછી તે વ્યાજખોરોના ચક્કરમાં ફસાયા, જેમાંથી નીકળવું તેમના માટે મુશ્કેલ બની રહ્યું. અહીં મારી મુલાકાત એવા દંપતી સાથે થઈ જે આજે પણ શાહુકારોને વ્યાજ ચૂકવી રહ્યું છે. અમારી પાસે પૈસા ન હતા, તેથી શાહુકાર પાસેથી 10,000 રૂપિયા લીધા, જે વધીને 40,000 થઈ ગયા. સરકારે અમને વેટ કરતા બચાવ્યા, પણ સાહુકારો આજે પણ અમને ધમકી આપી પૈસા માગે છે. વેઠિયા મજૂરોને રાજ્ય સરકારે પ્રમાણપત્ર આપી દીધા છે, જેમાં લખ્યું છે કે તેમની પાસે કોઈ પૈસા નહીં માંગી શકે. પણ આદિવાસીઓ હજુ પણ વ્યાજખોરો અને શાહુકારોના ગુંડાઓના ભયના ઓથારમાં જીવે છે. કુરમૈયા તેમાંના એક છે. પહેલા અમે જંગલમાં શિકાર કરી પેટ ભરતા, પણ વિસ્થાપન પછી અમને અમરાગીરી મોકલાયા. અમારી પાસે પેટ ભરવાના બે જ રસ્તા હતા, મજૂરી કરવી અથવા માછલીઓ પકડવી. શાહુકારો અમારી પાસેથી 20 રૂપિયા કિલો માછલી ખરીદી બજારમાં 200 રૂપિયા કિલો વેચે છે. તીન દશકો કી બંધવા મજદૂરી કે બાદ આખિરકાર ચેંચુ જનજાતિ કે લોગો કો મુક્તિ તો મિલી, લેકિન ઇને મુક્તિ મિલી ઓર દૂસરે માફિયા કે ચક્કર મેં યે ફસ ગયે. ઓર ઇનમે સે બહોત સારે એસે હૈ જો અપને પુરખો કે લિયે હુએ કર્જ કો અભી તક અદા કર રહે હૈ. ઉડત નુરી વેંકટિયા તેલંગાણા સરકારના ઇન્ટિગ્રેટેડ ટ્રાઇબલ ડેવલપમેન્ટ એજન્સીના અધિકારી છે. રસપ્રદ વાત એ છે કે તે પણ ચેંચુ જનજાતિના જ છે. અમે ચેંચુ જનજાતિના ઉત્થાન માટે કામ કર્યું છે. આદિવાસીઓને હેરાન કરતા સાહુકારો સામે કેસ કરી જેલ ભેગા પણ કર્યા છે. અધિકારીઓને સરકાર ભલે ગમે તે દાવા કરે, પણ દક્ષિણ ભારતના તેલંગાણાના વિસ્તારમાં રહેતા આદિમ ચેંચુ જનજાતિના લોકો માટે આજે પણ રોજગારીનો અભાવ છે. તેથી તે શાહુકારો અને વ્યાજખોરોના શરણે જવા મજબૂર બન્યા છે. અને હવે વાત કરીએ બંકરમેનની. તો બાહેધરી આપ્યા બાદ પણ ઉત્તર કોરિયા પરમાણુ હથિયારો બનાવતું હોવાના અહેવાલો છે, ત્યારે પરમાણુ યુદ્ધનું સંકટ હજી પણ તોળાઈ રહ્યું છે. શું તમે કલ્પના કરી શકો છો કે જો આવો કોઈ પરમાણુ હુમલો થાય તો તમે કેવી રીતે બચી શકો? આજે અમે વાત કરવા જઈ રહ્યા છે એક એવા સંશોધકની જેમણે જીવનના 40 વર્ષો એટલા માટે ખર્ચી નાખ્યા જેથી તેઓ ભાવિ પેઢીને આવા પરમાણુ હુમલાથી બચાવી શકે. કઈ રીતે, જોઈએ આ રિપોર્ટમાં. અમેરિકા અને ઉત્તર કોરિયા વચ્ચેનું કોલ્ડ વોર યથાવત છે અને પરમાણુ યુદ્ધનો ખતરો પણ. ત્યારે ટોરન્ટોના આ વૃદ્ધે તેમની જિંદગી ખર્ચી નાખી જેથી તેઓ ભાવિ પેઢીને સુરક્ષિત રાખી શકે. બ્રુસ બીચે પરમાણુ હુમલા સમયે 10,000 લોકો શરણ લઈ શકે તેવું આશ્રય સ્થાન તૈયાર કર્યું છે. પ્રાથમિક ધોરણે 1,000 લોકો માટે શેલ્ટર બનાવ્યું હતું, પરંતુ સરકારી ધારાધોરણ ઊંચા જતા હવે 500 લોકો માટે તૈયાર કરાયું છે. અહીં 96 જેટલા રૂમમાં ખાસ પ્રકારના ટબ, ટેબલ અને શાવર મૂકવામાં આવ્યા છે, જે રાસાયણિક હથિયારોની અસર નષ્ટ કરી શકે છે, જે વિશિષ્ટ રીતે બાળકોને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયા છે. અહીંથી પાણી સપ્લાય થાય છે. હું માનું છું કે સ્થાનિક લોકો માટે આ ઉપયોગી બની રહે છે. મને નથી લાગતું કે દૂરથી આવનારા લોકો માટે આ શક્ય છે,
આ શેલ્ટરમાં આશ્રય લેનારા લોકો પરમાણુ હુમલાથી 3 અઠવાડિયા સુધી સુરક્ષિત રહી શકે છે. પરમાણુ યુદ્ધની અટકળો છતાં બ્રુસને આશા છે કે તેમના આ પ્રયાસ થકી માનવતા સદાકાળ જીવંત રહેશે. તો આર્ટુ શેલ્ટરનું આ બાંધકામ છેક 80ના દાયકામાં શરૂ થયું હતું, જેઓ FM બ્રોડકાસ્ટ બેન્ડ પર તૈયાર કરાયું છે. તો હવે સમય થઈ ગયો છે એક વિરામ લેવાનું. BBC સમાચારમાં આગળ જોઈશું. કઈ રીતે ચીનમાં યોજાય છે લગ્ન માટે પસંદગી મેળો? કેવી છે પાકિસ્તાનના કૈલાશ સમુદાયની પરંપરા? તો સમય છે વિરામનો, મળીએ થોડી જ વારમાં. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. મુંબઈમાં એક ગુજરાતી ભેગધારીએ પાણીના એક એક ચીપાને બચાવવાનું અભિયાન શરૂ કર્યું છે. કઈ રીતે, જોઈએ BBC સંવાદદાતા સાગર પટેલનો આ રિપોર્ટ. મુંબઈના એક ઘરમાં પાણી ટપકી રહ્યું છે. ઘરનાને તેની ચિંતા હોય ન હોય, પરંતુ એક વ્યક્તિને તેની ચિંતા છે. દર રવિવારે આબિદ સુરતી મુંબઈમાં આમ જ નીકળી પડે છે. ઉદ્દેશ છે કે ઘરે ઘરે જઈને ટપકતા નળને રિપેર કરવાનો. ઘરે ઘરે જઈને આબિદભાઈ ટપકતા નળને રિપેર કરાવે છે અને પાણી બચાવે છે. 2007માં શરૂ કરેલું, લગભગ 10 વર્ષ પૂરા થયા છે. મારી માં જે હતી એ પાણીની એક બકેટ માટે સવારના 4 કે 5 વાગે ઉઠીને લાઇનમાં ઊભી રહેતી હતી સડક પર, અને પાણી આવતું હતું તો મોટી, ત્યાં સુધીમાં મોટી લાઇન લાગતી હતી, અને એક પાણીની એક બકેટ માટે મારી શરૂ થઈ જતી હતી. તો એ દિવસો મેં જોયા છે. એક સેકન્ડમાં એક ટીપું પાણીનું વ્યય થાય છે. જો તે રિપેર નહીં થાય તો 1 મહિનામાં 1000 લિટર પાણીનો વ્યય થાય. એક સાધારણથી વાત હતી કે આ લોકો નથી કરતા તો લાવ આપણે કરીએ. પ્લમ્બરને રોકીને બધાના ઘરે ઘરે જવાનું અને બધાના નળ ઠીક કરી દો. આપકે ઘર મેં કહીં પ્લમ્બિંગ હૈ, નળ ખરાબ હૈ, કોઈ બાથરૂમ ટોયલેટ સંડાસ કિચન ફ્રી પ્લમ્બિંગ સર્વિસ હૈ. આબિદભાઈની વાત માનીએ તો તેમના આ અભિયાનને કારણે 15 મિલિયન ટન પાણીનો બગાડ અટક્યો છે. આબિદભાઈનું અભિયાન માત્ર ટપકતા નળને રિપેર કરવાનું જ નથી, તેઓ પોસ્ટરો લગાવીને કે કાર્ટૂન દોરીને લોકોને જાગૃત કરવાનું પણ કામ કરી રહ્યા છે. શનિવારે અમે પેમ્પલેટ મોકલાવીએ. પેમ્પલેટમાં એક ક્લેરિટી હોય, પેમ્પલેટ જે પણ વાંચે એને લાગે કે ભાઈ આ જે ડ્રોપડેડ ફાઉન્ડેશન છે એ લોકોનો કંઈ હિડન એજન્ડા નથી. આબિદભાઈ હવે ઈચ્છે છે કે તેમનું આ અભિયાન કોઈ બીજું આગળ ધપાવે. એક માણસ ઈચ્છે તો શું નથી કરી શકતો, આબિદભાઈ તેનું ઉદાહરણ છે. પાણીના એક એક ટીપા બચાવીને તેમણે હજારો લોકોની તરસ મિટાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે. તો પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા રાજ્યના ચિત્રાલ જિલ્લામાં વર્ષોથી કૈલાશ જાતિના લોકો રહે છે. કોણ છે આ લોકો અને શું છે તેમની વિશેષતા? BBCનો ખાસ અહેવાલ. પરંપરાગત પોશાક પહેરીને ડાન્સ કરતા લોકો છે કૈલાશ જાતિના. વઝીરઝાદા ઇમરાન ખાનની PTI પાર્ટી તરફથી કૈલાશ સમુદાયના પહેલા ધારાસભ્ય બનશે. અભી ઇમરાન ખાન સાહેબને ઉસકે એક વિઝન પે આપ ઉસકી ઉસકો આપ ઉસકી દાત દે દે ઉસકો કી તારીફ કરે કે ઉસકી સોચ કો દેખે આપ કે ઉસને કહા સે કૈલાશ કો વોટ કે લિયે નહીં બલકે કૈલાશ કો પાકિસ્તાન કે લિયે ઉસને ઉઠાયા ઓર એસએમબી મે લેકે આયા. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના ચિત્રાલ જિલ્લામાં વર્ષોથી કૈલાશ સમુદાય વસે છે. આ લોકો પોતાને મુસલમાન નથી માનતા. તેમની સંસ્કૃતિ અને પરંપરા મુસ્લિમ લોકોથી ભિન્ન છે. તેમની ચિત્રાલમાં વસ્તી 4000 લોકોની છે. તેમના પ્રતિનિધિને વિધાનસભામાં સ્થાન મળવાથી આ લોકો આનંદથી ઝૂમી રહ્યા છે. ના સિર્ફ કૈલાશ લોક બલકે પૂરે ચિત્રાલ સે મુસ્લિમ કમ્યુનિટી કે ભાઈ જો હૈ
દર વર્ષે કૈલાશ સમુદાય જોશી ફેસ્ટિવલ ઉજવે છે, જેમાં ભાત ભાતના ભોજન અને વાઇન આકર્ષણનું કેન્દ્ર હોય છે. તેમને આશા છે કે નવી સરકાર બન્યા બાદ તેમની જાતિની સ્થાનિક સમસ્યાઓનું નિરાકરણ આવશે. તો ચીનમાં સંતાનોના લગ્ન માટે માતા પિતા દર અઠવાડિયે શાંઘાઈના એક પાર્કમાં ભેગા થાય છે, જ્યાં બીબીસી સંવાદદાતા વિનીત ખરે પણ પહોંચ્યા. શાંઘાઈના આ પાર્કમાં દર અઠવાડિયે લગ્નનું બજાર લાગે છે. અહીં લાડો લાડી તો નહીં, પણ તેમના માતા પિતા અને પરિજનો હાજર છે. છત્રીઓ પર લગાવેલા આ કાગળ હકીકતમાં યુવક યુવતીના બાયોડેટા છે, જેમાં છે યુવક યુવતીની ઉંમર, પગાર અને તેમની રાશિ. ભણેલી હોવા છતાં જો યુવતીના લગ્ન ન થઈ શક્યા હોય તો ચીનમાં તેને બચી ગયેલી કહેવામાં આવે છે. આ પાર્કમાં દીકરી માટે વર શોધવા આવેલા ઘણા કુટુંબની માન્યતા માટે આ શરમજનક સ્થિતિ છે, એટલે તેઓ કેમેરા જોઈને ગભરાય છે. લગ્ન માટે આ એક સરસ પ્લેટફોર્મ છે, જ્યાં લોકો એકબીજાને મળી શકે છે. જો વાત પાકી થઈ જાય તો સારું છે. છોકરાઓ માટે પણ લગ્ન સરળ નથી. ગ્રેસ તેમના ભત્રીજા ઝાંગી શી મિંગ માટે છોકરી શોધી રહ્યા છે. મારા ભત્રીજા પાસે સારી નોકરી છે અને તે મહિને 5,000 યુઆન કમાય છે, પરંતુ છોકરીનું કુટુંબ કહે છે કે તેમને મહિને 10,000 યુઆન કમાતો છોકરો જોઈએ છે. કેટલીક છોકરીઓનું કહેવું છે કે તેઓ લગ્ન એમની સાથે જ કરશે, જે રહેવા માટે પહેલા ઘરની વ્યવસ્થા કરે. ચીનની સંસ્કૃતિ મુજબ લગ્ન પહેલા છોકરાઓને જ ઘરની ગોઠવણ કરવી પડે. અમે છોકરીઓ તો ફર્નિચર જ ખરીદીએ છીએ. બહુત સે માં બાપ જો યહાં પર આયે હૈ ઉન્હોને અપને બચ્ચોં કો યહાં આને કે બારે મેં નહીં બતાયા હૈ કે કહીં ઉન્હે બુરા ના લગ જાયે. ઉનકા કહેના હૈ કે વો દૂસરે માં બાપ જો યહાં પર આતે હૈ ઉનસે ખુદ મિલના ચાહતે હૈ, હાલાંકિ અપને બચ્ચોં કે લિયે સહી જીવન સાથી ઢૂંઢના આસાન નહીં હૈ. મોટા ભાગના બાળકો તેમના માતા પિતાના એક ના એક સંતાન છે, કારણ કેટલાક સમય પહેલા સુધી ચીનમાં લાગુ થયેલી એક બાળકની નીતિ. વર્ચ્યુઅલ બોયફ્રેન્ડ્સ, ઓનલાઈન મેરેજ વેબસાઇટ્સ, મેચમેકિંગ પાર્ટીઝની દુનિયામાંથી અલગ લગ્નના આ બજારમાં સંબંધ જોડવાના પ્રયાસો ચાલુ છે, પરંતુ સફળતા ઓછી જ મળી રહી છે. તો એકવાર ફરી ઈવીએમનો મુદ્દો ચર્ચામાં છે, તેના પર જ કીર્તિશની કલમથી આજનું કાર્ટૂન. તો કાર્યક્રમ સાથે જોડાયેલા કોઈ પણ ટોપિક પર તમે મને સીધા ટ્વીટ કરી શકો છો. મારું ટ્વિટર હેન્ડલ છે @BBCArchana. આજ માટે બસ આટલું જ. બીબીસી સમાચાર સાથે સોમવારે ફરીથી મળીશું. નમસ્કાર.